दोनों के जो बीच की आत्मज्ञा है वो बहुत बढ़ गई, इसलिए कि जब मदर ने उसका गांव का नाम बताया, तो जब गांव का नाम बताया तो जगदीश बाबू ने रिप्लाई में क्या कहा कि जो तुम्हारा गांव है वो मेरे गांव से साफ नजदीक है। इसलिए मदर ने ऐसा लगा कि ये जो जगदीश बाबू है वो मेरे गांव के पड़ोस वाले गांव में रहते हैं, और दोनों के बीच में पारिवारिक वार्तालाप भी हुए, इसलिए वे जो दोनों अजनबी की तरह पहले मिले थे और दूसरी बार कैसा लगा कि वे बहुत नजदीक के मित्र हो और जो ऐसा साथी हो कि जो अकेलापन, दोनों की ऐसी स्थिति थी, जगदीश बाबू भी अकेलापन महसूस कर रहे थे और मदन भी एक अजनबी शहर में अकेलापन महसूस कर रहे थे, और दोनों जो जब अपने अपने गांव के बारे में पता चला तब दोनों को ये लगा कि ये मेरे पड़ोस के गांव वाला है, और मदन को भी ये लगा कि जगदीश बाबू जो है वो भी मेरे पड़ोस के गाँव वाले हैं, इसलिए जो दोनों की निकटता और बढ़ गई। और जब ये पता चला मदन को कि ये जगदीश बाबू मेरे पड़ोस के गांव में है, तो उसे ऐसा लगा कि ये मेरे बड़े भाई के समान लगते हैं, और ये मदन अपने अतीत में खो गई। वहां से हम आगे चले। अतीत, गांव, ऊंची पहाड़ियां, नदी, ईर्ष्या, बाबा, दीदी, भूली, दाजी, यानी कि बड़ा भाई। तो अबे आ मदर लियो, ए मदर ने ईया दावा लेगू, पोताना घर परिवारना सभ्यो ईया दावा लेगा, एमा एक नव शब्द यहाँ पे आयो ईर्ष्या, ईर्ष्या एटले माँ, पछी बाबा, दीदी, मोटा भाई, आ बधा ज मदर ने ईया दावा लेगा। एनी साथे साथे जगदीश बाबू जी हता એમાં પણ મદનને શું લાગ્યું કે કોઈ માણસ જમની જાણે કેમ વ્યક્તિ હોય એવું તેને મદનને લાગ્યું, બરાબર હે? તો પછી મદન હવે સરખામણી કરવા લાગ્યો કે આ જગદીશ બાબુ હે મારા ઘરના પરિવારના સભ્ય જેવા જ છે, શું કામ કે મારા પડોશી ગામના હે, હવે આવું મદનને લાગ્યું, તો એની સાથે સાથે પછી મદનને એવું પણ થયું તો કે હવે હું આને કયા રૂપમાં જોઉં, કેના રૂપમાં જોઉં, તો એમાં શું બધાથી પહેલા વાત કરી, તો કે પહેલા તો માં જગદીશ બાબુ કે બીચ કી અજનબી પર કી ખાઈ દૂર હો ગઈ, ટેબલ પર બેઠતે હી મદન કા સ્વર સુનાઈ દેતા। दो चार दिनों में पहले अजनबी की तरह बर्ताव करते थे, और जब जहां पहचान हुई पड़ोस के गांव के जगदीश बाबू निकले, तो पसी दोनों के बीच की जो आत्मीयता है वो बढ़ गई, और अजनबी की खाई थी वो चली गई, और दोनों के बीच में बहुत बड़ा वार्तालाप होने लगा और एक दूसरे को अच्छी तरह से जानने लगे। टेबल पर बैठते ही मदन का स्वर सुनाई देता, અને જેવા જગદીશ બાબુ આ કેફેમાં જાય અને જેવો મદન તરત જગદીશ બાબુને જોવે તો મદન એકદમ ઉત્સાહમાં આવી જાય, અને જેવા ટેબલ ઉપર બેસે તરત મદનનો અવાજ સંભળાઈ જાય। દાજી જય, તરત દાજીને આવકાર, એટલે કે જગદીશ બાબુની આવકાર, દાજી આજ તો ઠંડ બહુ છે, તો કે મોટા દાજી એટલે કે મોટા ભાઈ આજે તો ઠંડી બહુ જ જાજી। दाजी किया यहाँ भी यू मतलब के भी बर्फ, तो कि यहाँ भी यू पड़ेगा, माया मन सुबह बर्फ पड़ से सुखा में उलाई हूँ कि ठंडी नो वातावरण बदल रहा है, तो क्या खाना है? दाजी अपने तो कल बहुत थोड़ा खाना खाया, अने दाजी मतलब के मोटा भाई तभी तो गई काले बहुत थोड़ो खावानो खा, तभी किसी ओर से बोई की आवाज पड़ती और मदन उस आवाज की प्रतिध्वनि के पहुंचने से पहले ही वहां पहुंच जाता, ऑर्डर लेकर फिर जाते जाते जगदीश बाबू से पूछता, दाजी कोई चीज? अबे आप ये बात करता हूँ युवा मान, कोई दूसरी
એટલે ગ્રાહક આગળ પહોંચી ગયો અને તરત જ એ જગ્યાએ જે ઓર્ડર લેવાનો હોય ઓર્ડર લઈ અને પાછો ચાલતા ચાલતા આ જગીશ બાબુને યાદ પડી જાય કે દાદાજી અમારા માટે હું કંઈ લાવું, અમારે કોઈ ચીજ વસ્તુની જરૂર છે.
प्रभु का मुख क्रोध से कान तमतमा गया, शब्दों पर अधिकार नहीं रह सका। मदर प्रेस्टीज का समझ सकेगा या नहीं यह भी उन्हें ध्यान नहीं रहा। अब जगदीश बाबू आक्रोश में आवी, ये गुस्सा में आवी अने मदर ने कहवा लाग्या के तने कोई प्रतिष्ठा ना कोई आबरू नो विचार छे, विचार आवे आखो दिवस मोटा पर मोटा भाई ने अब प्रेस्टीज शब्द એટલે કે પ્રતિષ્ઠા આબરૂ। હવે આ મદર સમજી શકશે કે નહીં એ પણ આ જગદીશ બાબુ ને ભાન રહ્યું નહીં, એટલે મતલબ કે શબ્દ ઉઠાણ ન રહ્યું તો ગુસ્સા માં આવી અને જે શબ્દ મોટા પર આવ્યો એ શબ્દ બોલવા લાગ્યા કે આ મદર ને પ્રેસ્ટીજ શબ્દ સમજાઈ શકે નહીં, એનું પણ એને ભાન રહ્યું નહીં। મદર કો જગદીશ બાબુ કે વ્યવહાર સે ગહેરી ચોટ લગી, મેનેજર સે સીલ દર્દ કા બહાના કર વહ ઘૂંટનો મેં સરદે કોઠરી સરદે કોઠરી મેં સિસકિયા ભર ભર રોતા। હવે આ મદર ને આ શબ્દ ઉચ્ચાર્યા જગદીશ બાબુએ કે તું આખો દિવસ મોટા ભાઈ શું કામ બોલાવીશ બરાબર, ઓબ્વિયસ શબ્દ એનો અર્થ શું થાય આ મદરને ખબર છે નહીં, પણ મદર એટલો સમજી ગયો કે આ જગદીશ બાબુને હું જે મોટા ભાઈ કહું એ સારું લાગ્યું નહીં, તો એટલા માટે એને માથું નતું દુખતું પણ ખોટે ખોટું બહાનું બતાવી કે મને સરદર્દ એટલે કે માથું દુખે એવું માથું દુખાવાનું બહાનું બતાવી અને પોતે પોતાના રૂમમાં જઈ અને સતત રોયા હતા, શિષ્યક્યા લેવું એટલે કે બહુ રોયા હતા, સાચી રોયો અને આ રોયા પછી એને નિર્ણય લઈ લીધો। અને જો એ વાત સાચી છે જ્યારે માણસને કોઈ પણ વાતનું દુઃખ પહોંચે ફેસ પહોંચેના હૃદયને ત્યારે મનુષ્ય એકદમ ચોધારા સુધી રોવા લાગે અને રોયા પછી જેના અંદરની વેદના હોય એ વેદના બધી બહાર નીકળી છે કે જેને દુઃખ લાગ્યું હોય આ વેદના બહાર નીકળ્યા પછી એ જે નિર્ણય લે એ નિર્ણય પરફેક્ટ હોય। જો પહેલા જે નિર્ણય લીધેલો હતો એ લાગણીશીલ નિર્ણય હતો, ભાવુકતાથી લીધેલો નિર્ણય અને હવે પછી આને મદનને મદનની લાગણી દુબાણ હવે મદન રોયો, રોયા પછી જે મદને નિર્ણય લીધો એ કે વિચાર દિમાગ માટે મગજનો નિર્ણય હતો। ઘર ગામ સે દૂર એસી પરિસ્થિતિ મેં મદન કા જગદીશ બાબુ કે પ્રતિ આત્મીય પ્રદર્શન સ્વાભાવિક હી થા, ઇસી કારણ આજ પ્રવાસી જીવન મેં પહેલી બાર ઉસે લગા જેસે કિસી ને ઉસે ઈજા કી કોર સે બાબા કી બાહો કે ઓર દીદી કે આંચલ કી છાયા સે બલપૂર્વક ખીચ લિયા ઓર પરંતુ ઘાવ કા સ્થાયી નહીં હો તો રો લેને પર અંતર કી ઘુમટતી વેદના કી આંખો કી તરફ બહાર આંખો કી રાહ બહાર નિકલને પર મનુષ્ય જો ભી નિશ્ચય કરતા હે વો ભાવ ક્ષણો કી અપેક્ષા અધિક વિયોગપૂર્ણ હોતે। હવે અહીંયા આપણને એમ કહેવામાં આવેલું છે કે જે પણ વ્યક્તિ હવે આ છેલે આ છોકરો મદન આટલો બધો પોતાના ગામ થી દૂર હતો, પોતાના ગામ થી દૂર હતો બરાબર, તો આ જે જગદીશ બાબુ પ્રતિ અને લાગણી બંધાણી સ્વાભાવિક હશે બરાબર, પણ જગદીશ બાબુ એ એને આ શબ્દ ઉચ્ચારી અને એના હૃદયને ઠેસ પહોંચાડી તો પહેલી વાર મદન ને એટલે કે આ પહાડી છોકરાને એવું લાગ્યું કે મને કોઈ મારા ઘરના પરિવારના જે સભ્યો હોય એનાથી કોઈ દૂર ખેંચી જતો હોય એવો એને ભાવ પેદા થયો, પોતે દૂર તો વિચારો આવેલો જ છે અહીંયા સે જેને માયા બતાણી જગદીશ બાબુ આવીને અને જગદીશ બાબુને આ પસંદ આવ્યું નહીં બરાબર, તો પછી ત્યારે એને શું લાગ્યું કે હવે આ જે અજનબી આ નવીન છે જે આ શહેર હતું આ શહેરમાં પોતાના સ્વજન જેવા જગદીશ બાબુ ગયા એ પણ બરાબર વ્યક્તિ ન નીકળવાથી એને એમ થયું કે આ દુનિયામાં આપણું કોઈ છે જ નહીં અને પોતે જાણે કેમ પોતાના પરિવારથી દૂર ખેંચાતો જતો હોય એવું એને પહેલી વાર મહેસૂસ થયું। અને આપણે આગળ વાત કરી પ્રમાણે કે હવે મદન રોયો, રોયા પછી જે મદને નિર્ણય લીધો એ નિર્ણય કેવો હતો પોતાના મગજનો નિર્ણય હતો, એને ભાવુકતાથી નિર્ણય લીધેલો ન હતો। મદન પૂર્વવત કામ કરને લાગા અને હવે મદન આ બધી જે ઘટના ઘટી આગળવાળી એ બધું પૂરી અને પૂર્વવત એટલે પહેલા જે કાર્ય કરતો તો એવી જ રીતે હવે કામ કરવા લાગ્યો। દૂસરે દિન કેફે જાતે હોય અચાનક જગદીશ બાબુ કી ભેટ બચપન કે સહપાઠી અમન સે હો ગઈ, દૂસરે દિન અને બીજા દિવસે આ જગદીશ બાબુ પાસે
पहुंच गया। कैफे में पहुंचकर ज्योतिष बाबू ने इशारे से मदन को बुलाया, परंतु उन्हें लगा जैसे वह उसने दूर दूर रहने का प्रयत्न कर रहा। अबे जीवा ज्योतिष बाबू अने हेमंत तेरो मित्र कैफे में पहुंच गया तो ज्योतिष बाबू ये दूर से इशारों पर ये मदन ने बोला है। मदन ने बोला है बैठे मदन ने तो सुबह तो जे अगो उठिया मेरी छे बना बनी क्यों ना थी तो मदन रुष्ट हो गया। એટલા માટે જ્યોતિષ બાબુને પણ સમજી ગયા ઈ કે મદન મારાથી દૂર દૂર રહેવાનો પ્રયત્ન કરતો હોય એવું જ્યોતિષ બાબુને લાગ્યું। દૂસરી વાર બોલાને પછી મદન આવ્યા। આજ ઉનકે મુંહ પર બહુ મુસ્કાન નથી ઓર ન નહીં ઉસને કિયા લાઉદાજી કહા। હવે બીજી વાર જ્યારે જ્યોતિષ બાબુએ મદનને બોલાવ્યું ત્યારે નજીક આવ્યો મદન। નજીક એટલે પછી પાસે આવ્યો અને પાસે આવ્યો પછી પહેલી વાર શબ્દ ઉચ્ચારતો નહીં કે ક્યાં લાવું દાજી આવા શબ્દ મદને ઉચ્ચાર્યા નહીં અને એનું મોઢું પણ કેવું હતું જે પેલા એકદમ જોતા જ ખીલી ઉઠતો હસતો હવે એક મુસ્કાન એટલે એની હસી લુપ્ત થઈ ગઈ। સ્વયં જ્યોતિષ બાબુ કોઈ કહેના પડા અને સ્વયં એટલે કે પોતાની રીતે અને પોતાની રીતે જ્યોતિષ બાબુએ જ કીધું દો ચાય દો આમલેટ પરંતુ તબ ભી લાયા દાજી કહેને કી અપેક્ષા લાયા સાબ ભર કરવો ચલની। હવે જ્યોતિષ બાબુને જ કેવું પડ્યું કે બે ચાય લે તો આય અને બે આમલેટ બરાબર। હવે આમલેટ એટલે આમાં શબ્દ આવ્યો આમલેટ આમલેટ એટલે કે ઈંડામાંથી બનાવેલી એક વાનગી એને કહેવાય આમલેટ। હવે ઓર્ડર આપ્યો જ્યોતિષ બાબુએ તો તરત જ મદન શું કહેતો લાયા દાજી બરાબર। હવે આ શબ્દ ઉચ્ચાર્યા મદને નહીં અને એની અપેક્ષા એ તો જ્યોતિષ બાબુને એમ હતું કે હમણાં બોલશે કે લાયા દાજી આ શબ્દ ન ઉચ્ચાર્યા તો આ ઈચ્છા જ્યોતિષ બાબુની એવી હતી પણ એના બદલે શું થયું કે લાયા સાહેબ એવું કીધું કે લાયા સાહેબ સાહેબ એટલે કે લેતા હમણાં સાહેબ સાહેબ લાવો છું અને આટલું કહી અને મદન ચાલો દેખાવા લાગ્યા।
होगा एक दिन ऐसे ही नाम पूछना। अबे आप जो थे जगदीश बाबू ये आज छोटा ने नाम पूछ लिया। फिर दाजी अपने अपने तो फल थोड़ा ही खाया और एक दिन किसी की प्रेस्टीज का ख्याल नहीं रहता तुम्हें। अबे आखिर जी आग गई बात थी ये बात पता नहीं है नहीं क्या भी थे जगदीश बाबू नाम पूछ लो तो बस बे बिछे अजीब नो सबत बधाई दियो। अबे सबत बधाना पछी पास सु सु भईनो के तने कोई नहीं आबरो ने प्रतिष्ठा नो ख्याल छे नहीं आई बड़ी बात थी अने बे बिछे नो छी आ सबत तो एकदम टूटी गयो। आ बधी जी बात आ मदद नहीं याद आई आख्या को चित्र खड़ो थई फरी बात जगदीश बाबू ने आंखें उठाकर मदन की ओर देखा। उन्हें लगा जैसे अभी वह ज्वालामुखी सा फूट पड़ेगा मतलब फट पड़ेगा। अब मतलब सो की दूं कि जेऊ जगदीश बाबू ये मदन की सामने जो मदन ने जगदीश बाबू ने उलाई के आ मदन ने हो हमना ज्वालामुखी એટલે ज्वालामुखी मतलब एकदम आक्रोश मारे गुस्सा मारे અને હમણાં જ મને આક્રોશ મારે ગુસ્સા મારે એ શબ્દો કહીશે અને મારે સાંભળવું પડશે એવું કેને લાગ્યું આ જગદીશ બાબુને લાગ્યું બરાબર પણ અદને આવું રિએક્શન આપ્યું નહીં। હેમંતને આગ્રહ કે સ્વર મેં દોરાયા ક્યાં નામે તુમ્હારા હવે હેમંતે પાછો આગ્રહ થયો અને આગ્રહ કરીને પાછો ફરી વાર પૂછ્યું બરાબર કે શું તારું નામ નામ તો બતાવો। वो एक ऐसे साहब मुझे संक्षिप्त सा उत्तर देकर वह मुड़ गया। आवेश में उसका चेहरा लाल होकर और भी अधिक सुंदर हो गया। अभी तुरंत जवाब आई को मदर सु जवाब आई को कि वो एक ऐसे साहब मुझे तो के साहब मने बधाई वो ही भाई बोला आज अने आप लोग संक्षिप्त अधिक को कुछ उत्तर आपी अने तुरंत मदर चार पत्थर मुड़ गया लेकिन पाछू फरी अने चार तो ठीक है। आवेश में उसका चेहरा लाल होकर और भी अधिक सुंदर लग रहा था। आवेश में आवी और भावना में आवी लागणी में आवी अने आवेश में आवी तरत आ मदन नो चेहरो वधारे पण लाल देखावा लाग्यो। गोरा जी काटे रूपाड़ो को छोकरो तो पहाड़ी हतो रूपाड़ो हतो अने पासो गुस्सा में आवेश में अने लागणी सब बनी अने आ मोढ़ाना हावभाव मदन ना मोढ़ाना हावभाव केवा हता एकदम चौथो नथी लखवा छोड़ी दो पहलो
करा करें।